हेलो फ्रेंड्स, वेलकम टू माय चैनल पूजा पटेल। आ विडियो थ्रू તમને સમજાવવાની કોશિશ કરીશ કે ડેટા માઇનિંગ અને OLAP વચ્ચે શું ડિફરન્સ છે। તો ડેટા માઇનિંગ છે એ એક મલ્ટી ડાયમેન્શનલ એનાલિસિસ છે, જ્યારે OLAP છે એ ઓનલી ઓનલાઈન એનાલિટિકલ પ્રોસેસિંગ છે। ઇટ હેઝ લાર્જ નંબર ઓફ ડાયમેન્શન્સ। ડેટા માઇનિંગમાં ડાયમેન્શન્સ વધારે હશે, જેમ કે મેં અહીંયા કીધું મલ્ટી ડાયમેન્શનલ છે એ રીતે। OLAP છે એ ઓનલી લિમિટેડ ડાયમેન્શન્સ પર વર્ક કરશે। ડેટા માઇનિંગનો ટાસ્ક છે ઇનસાઇટ ઇન પ્રિડિક્શન, જ્યારે OLAPનો ટાસ્ક છે એનાલિસિસ। મતલબ કે ઇનસાઇટ્સ આપણને આઉટપુટમાં આપવા, તેને ડેટા આપેલો હોય એને ડેટા સેટ્સ એમાંથી પ્રિડિક્શન્સ કરવાના, એ ટાસ્ક છે ડેટા માઇનિંગના। જ્યારે OLTP છે એ ઓનલી ડેટા એનાલિસિસ કરશે। ડીલ્સ વિથ ધ સમરી ઓફ ડેટા। ડેટા માઇનિંગ છે એ ડેટાની આપણને એઝ અ આઉટપુટ સમરી આઉટપુટ આપશે, જ્યારે OLAPમાં ડીલ્સ વિથ ધ ડિટેલ ટ્રાન્ઝેક્શન લેવલ ડેટા, મતલબ કે ડિટેલ્ડમાં આપણને ડેટાનું આઉટપુટ આપશે। ઇટ ઇઝ યુઝ ટુ પ્રિડિક્ટ ધ ફ્યુચર। ફ્યુચરમાં શું થવાનું છે પ્રિડિક્ટ કરવા માટે ડેટા માઇનિંગનો યુઝ થશે, જ્યારે પાસ્ટને એનાલાઇઝ કરવા માટે OLAP યુઝ થશે। જ્યારે ડેટા માઇનિંગ છે એ બોટમ અપ અપ્રોચ છે, જ્યારે ટોપ ડાઉન અપ્રોચ છે OLAP। ઇમર્જિંગ ટેકનિક। ડેટા માઇનિંગ છે એ ઇમર્જિંગ ટેકનિક છે, મતલબ કે હમણાં જ થોડાક વર્ષો પહેલાં તે ઇન્ટ્રોડ્યુસ થયેલી છે અને એના ફ્યુચરમાં ઘણા બધા સ્કોપ્સ છે, જ્યારે OLAP છે એ વાઇડલી યુઝ થાય છે ડે ટુ ડે લાઈફમાં। ડેટા માઇનિંગ છે એ ડિસ્કવરી ડ્રીવન છે, મતલબ કે કોઈ ડેટા હશે તો એમાંથી તે આપણને આઉટપુટ બહાર પાડશે, એવું બધું પ્રિડિક્ટ કરશે, ઇનસાઇટ્સ આપણને એઝ અ આઉટપુટ આપશે। OLAP છે ક્વેરી ડ્રીવન છે, મતલબ કે આપણે એમાં આપણને આઉટપુટમાં એઝ અ કોઈક ક્વેરી ટાઈપ આપણને આઉટપુટ આવશે। તો આઈ હોપ કે ડેટા માઇનિંગ એન્ડ OLAP વચ્ચેનો ડિફરન્સ મારા વિડીયો થ્રુ તમને ખબર પડી ગઈ છે। તો વિડીયોને લાઈક કરી દેજો, ફ્રેન્ડ્સ લોકોમાં શેર કરી દેજો। મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો।